કેમ છો વિદ્યાર્થી મિત્રો, આપણે પાછલા વિડીયોમાં છઠ્ઠા ચેપ્ટરના કેટલાક દાખલા આપણે કેટલીક થિયરી જોઈ લીધી, તો હવે એના રિલેટેડ થોડાક શું કહેવાય કે ઉદાહરણના આપણા દાખલા છે એ આપણે ડિસ્કસ કરી અંદર, બરાબર. તો ઉદાહરણ દાખલા ખાસ છે એવા છે કે જે તમે બે માર્કના ક્વેશ્ચનમાં થિયરી ફોર્મેટમાં પણ પૂછવા તો પૂછી શકશો, કારણ કે થિયરી જેવા જ દાખલા છે અંદર, બરાબર. તો ચલો જોઈએ અહીંયા આગળ કે આપણને પહેલો 6.1 નંબરનો ઉદાહરણ શું કહે છે અંદર. તો તમે જોઈ શકો છો કે અહીંયા આગળ એક તમને આકૃતિ આપી છે. આકૃતિમાં છે શું કે કોઇલ ખરીની સાથે ખાલી ગેલોનોમીટર લગાવેલું છે અને બીજી જે કોઇલ ખરીની સાથે બેટરી લગાવી છે. હવે સ્વાભાવિક વસ્તુ છે કે બેટરીમાંથી પ્રવાહ જશે, બરાબર. તો એના કારણે એની શું કે આ કોઇલમાંથી પ્રવાહ વહેશે. હવે કોઇલ સોલેનોઇડ તરીકે વળશે એટલે એની અંદરથી શું ઉત્પન્ન થશે, ચુંબકીય ક્ષેત્ર. એ ચુંબકીય ક્ષેત્રનો થોડો ઘણો ભાગ ખરો એ આ કોઇલ સાથે સંકળાશે કે નહીં સંકળાય અંદર. હવે જો અહીંયા આગળ વિદ્યુત પ્રવાહનો ફેરફાર કરવામાં આવે તો અહીંયા આગળ બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર જો આની સાથે લિંક થાય, બરાબર, તો અહીંયા આગળ શું થાય, વિદ્યુત પ્રવાહનું ફેરન થાય. કારણ કે આપણે જોયું હતું કે વિદ્યુત પ્રવાહ શું કહેવાય કે બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર વિદ્યુત પ્રવાહના નિર્માણ માટે જવાબદાર છે અંદર, બરાબર. તો અહીંયા આગળ શું કહેવાય કે ગેલોનોમીટરમાં આપણને એના રિલેટેડ કોણાવર્તન જોવા મળશે અંદર. તો કહે છે શું આપણને કે પ્રયોગની આકૃતિને ધ્યાન પર લો, ધ્યાન પર લો અને ગેલોનોમીટરમાં મોટું કોણાવર્તન મેળવવા માટે તમે શું કરી શકશો એના વિશેની માહિતી આપવાની છે, તથા ગેલોનોમીટરની ગેરહાજરીમાં તમે પ્રેરિત વિદ્યુત પ્રવાહની હાજરી જો માપી હોય કે છે કે નહીં, ઉદ્ભવ્યો કે ના, તો તમે કેવી રીતે દર્શાવશો અંદર, બરાબર છે. તો આ બે પ્રશ્નોનો આપણે શું કહેવાય છે, જવાબ આપવાનો છે અંદર. તો આપણે ઓલરેડી શું કહેવાય કે ફેરાડેના જુદા જુદા એક્સપેરિમેન્ટના જે કન્ક્લુઝન હતા એટલે કે પરિણામ હતા આપણે ડિસ્કસ કરી ચૂક્યા હતા અંદર, કે તમારે જ્યારે પ્રેરિત પ્રવાહ ઉત્પન્ન કરવો હોય તો ભાઈ ગમે તે કરીને બી બદલવો પડે, કાં તો એ બદલવો પડે, કાં તો થીટા બદલવો પડે. હવે અહીંયા આગળ બે કોઇલ આપણે ફિક્સ લઈ લીધી છે એટલે એ બદલવાનો સવાલ આપણી પાસે આવતો નથી અંદર, બરાબર. બીજી વસ્તુ થીટા તમે બદલો તો થીટા બદલવા માટે તમારે શું કહેવાય કે આ જે કોઇલ ખરી એને ગોલગોલ ગોલગોલ ફેરવવી પડે. તો એવા કેસીસમાં મેબી બની શકે કે થાય, પણ એની સામે આપણને જો ઓપ્ટિમમ રિઝલ્ટ મળે કેવું છે, ઓછું છે, પણ કેવું હોય તો કહી શકાય. કારણ કે આપણને એવું નથી કે મળવું જ જોઈએ અંદર, બરાબર, નાનું મળે તો પણ. અને બીજો કેસ શું છે, બી બદલવો. હવે બી બદલવું આ કેસમાં આપણા માટે બહુ ઇઝી છે. કઈ રીતના ઇઝી છે કે કાં તો તમે આ કોઇલને આની સાપેક્ષે ગતિ કરો એટલે કે આને સ્થિર રાખો અને આને ગતિ કરાવો, કાં તો પછી આને સ્થિર રાખો અને આને ગતિ કરાવો અંદર, સમજ્યા. તો થશે શું કે બે વચ્ચેનું સાપેક્ષ અંતરમાં વધઘટ થશે, તો સ્વાભાવિક વસ્તુ છે કે અંતર સાથે ચુંબકીય ક્ષેત્રનો ફેરફાર આ કોઇલ સાથે સંકળાતા ફ્લક્સમાં પણ ફેરફારનું કારણ બનશે. અને ફ્લક્સના ફેરફારનો જો દર આપણને સારું મળશે તો આપણને શું મળશે, પ્રેરિત પ્રવાહ મળશે કે નહીં મળે. પણ આપણને પ્રશ્નમાં શું પૂછ્યું છે, મોટું કોણાવર્તન મેળવવું હોય તો શું કરી શકીએ. તો પછી આપણે સ્વાભાવિક વસ્તુ છે કે અહીંયા આગળ જ્યારે પણ એકની સાપેક્ષમાં બેને ગતિ કરાવીએ છીએ અંદર તો આપણે ઝડપથી કરાવી પડે, બરાબર. અને હજુ વધારે કરાવવું હોય તો શું કરો કે બંનેઓને એકબીજા સાથે એક સાથે દૂર લઈ જાઓ, એક સાથે નજીક લાવો, દૂર લઈ જાઓ નજીક લાવો, તો બંનેઓ એકબીજા સાપેક્ષે દૂર નજીક કરશે તો તમને શું કહેવાય કે ભાઈ વધારે પડતું મોટું મળશે. બેની સાપેક્ષમાં એક કરે ને કરતા બંને ઉપર તો ફરક પડે કે ના પડે અંદર, બરાબર છે. અને બીજો આપણા માટે એક ઓપ્શન એવો છે કે સોલેનોઇડના કોર વિભાગમાં આપણે જો નરમ લોખંડ મૂકી દઈએ અંદર, તો સોલેનોઇડ તો પોતાનું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરશે, પણ એ ચુંબકીય ક્ષેત્રના કારણે નરમ લોખંડ પોતે પણ એક ચુંબક તરીકે વર્તવા લાગશે અને એનું પણ ચુંબકીય ક્ષેત્ર અહીંયા ઘડી એડ થઈ જશે. ત્યારે પણ આપણને અહીંયા ઘડી શું મળશે, ઓપ્શન મળશે કે નહીં મળે અંદર. તો તમને અહીંયા ઘડી કીધું છે કે જો મોટું કોણાવર્તન મેળવવું હોય તો નીચેનામાંથી એક કા તો વધુ પગલાં તમે લઈ શકો છો, કે ગુચડાની અંદર નરમ લોખંડની બનેલા સળિયાનો શું કરો, ઉપયોગ કરો. બીજું, તમે જે બેટરી વાપરી છે થોડીક વધારે પાવરવાળી લેશો તો વધારે મોટો પ્રવાહનો ફેરફાર કરી શકો. વધારે મોટો પ્રવાહનો ફેરફાર થાય તો વધારે ચુંબકીય ક્ષેત્ર બદલાય, તો સામે પણ આપણને એટલું મળે. કારણ કે d5/dt જેટલો મોટો મળશે એટલો પ્રેરિત પ્રવાહ અને પ્રેરિત EMF આપણને શું મળશે, ભાઈ મોટો મળશે. અને બીજું કે આપેલી ગોઠવણને ગુજરાત સીવન તરફ શું કરો, જલ ફટાફટ ઘસેડો. અને મેં તમને એની અંદર સજેશન આપ્યું કે બંનેઓને એકબીજાથી એક સાથે દૂર લઈ જાઓ, નજીક લઈ જાઓ, પણ એટલા દૂર લઈ જવાના કે લોકો એની ચુંબકીય ક્ષેત્રની રેન્જમાં હોય અંદર, બરાબર છે. તો આ રીતે તમે ત્રણ રીતે તમારી શું કહેવાય કે કોણાવર્તનની જે શરત ખરી જે મોટું જોઈએ છે આરામથી મેળવવું હોય તો મેળવી શકો છો અંદર.
ત્યાર પછી બીજો આપણને શું કીધું છે કે ગેલોનોમીટરની ગેરહાજરી હોય એટલે ગેલોનમીટર સ્વાભાવિક હોય 300-400-500 રૂપિયાનો આવે. હવે આપણે કેવું છે કે ભાઈ ચેક કરવું છે થયું કે ના થયું અંદર, તો કેવી રીતે કરી શકીએ? તો એના માટે તમારી પાસે છે શું કે માર્કેટની અંદર નાની નાની એલઈડી મળે છે, એલઈડી નો ઉપયોગ કરો. હવે એલઈડી કેમ હોય? કારણ કે અહીંયા ગાડી ભાઈ આ રીતે મળતો પ્રવાહ એટલો બધો બી કંઈ વધારે નથી કે તમે સાદા બલ્બથી કે કોઈ બીજી વસ્તુ તમે એને આઈડેન્ટિફાઈ કરી શકો અંદર, સમજ પડે છે? તો તમે એના માટે શું કરો, એકદમ નાનો પેલો એલઈડી હોય અંદર કે જે હાર્ડલી 0.15 વોટની હોય એનો તમે યુઝ કરી શકો છો અંદર, બરાબર છે? અને બે ગુજરા વચ્ચેની સાપેક્ષ ગતિને બલ્બ પ્રકાશિત કરશે અને પ્રેરિત વિદ્યુત પ્રવાહની હાજરી બદલે કે બલ્બ જો પ્રકાશિત થાય છે એટલે આપણે કહી શકીએ કે હા ભાઈ અહીંથી વિદ્યુત પ્રવાહ શું થયો, પસાર થયો અંદર, બરાબર. બીજો કોઈ તમને આઈડિયા છે કે બીજું શું યુઝ કરીએ, બરાબર, કે આપણે અહીંયા આગળ વિદ્યુત પ્રવાહની હાજરી માપી હોય તો માપી શકીએ છીએ અંદર, બરાબર. 5 સેકન્ડ આપું છું, વિચાર કરીને જુઓ. ચલો 1, 2, 3, 4, 5, બરાબર. તમે નાનો અવરોધ મૂકીને એ ગરમ થયો કે ના થયો એના પરથી પણ તમે ડિટેક્ટ કરી શકો છો કે હા ભાઈ અહીંથી વિદ્યુત પ્રવાહ પસાર થયો કે ના થયો અંદર, બરાબર. અથવા તો કોઈ પણ એવી વસ્તુ કે જે લો ઓપરેટિંગ વોલ્ટેજમાં ચાલી શકતી હોય તેનો તમે યુઝ કરો, બહુ સેન્સિટિવ મોટર હોય તો એનો પણ તમારે ઉપયોગ કરો તો કહી શકે. તમને ખબર નાના છોકરાની ગાડીઓમાં ઇલેક્ટ્રિક મોટર જે આવે છે એનો બી તમે ઉપયોગ કરો તો થોડો કરંટ પ્રોડ્યુસ થશે, થોડુંક એની અંદર ભ્રમણ જોવા મળશે અંદર, સમજ્યા કે ના સમજ્યા અંદર, બરાબર. તો આ રીતે તમે પ્રેરિત પ્રવાહની હાજરી મેળવી હોય તો મેળવી શકો, ઇવન તો તમે મેગ્નેટીની રીતે ચુંબકીય સોય વડે પણ હાજરી માપી હોય તો તમે માપી શકો છો અંદર, સમજ્યા કે ના સમજ્યા અંદર. તો આટલા એના શું છે જવાબદાર રીઝન છે, ભલે ટેક્સ્ટબુક વાળા એક આપ્યા પણ આપણે બીજા પણ સમજવાનો શું કરે ટ્રાય કર્યો અંદર, બરાબર. ત્યાર પછી આપણને 6.2 નંબરના દાખલામાં શું કહે છે અહીંયા ગાડી અંદર, કે 10 સેન્ટીમીટર બાજુવાળી અને 0.5 ઓમ અવરોધ ધરાવતી એક ચોરસ લૂપ પૂર્વ પશ્ચિમ સમતલમાં ઉભી મૂકવામાં આવે છે અંદર, બરાબર છે. અને 0.10 ટેસ્લાનું એક સમાન ચુંબકીય ક્ષેત્ર સમતલ પર ઉત્તર પૂર્વ દિશામાં સુયોજિત કરેલ છે અંદર. આ ચુંબકીય ક્ષેત્ર 0.70 સેકન્ડના અચળ દરે ઘટાડીને શૂન્ય કરવામાં આવે છે અંદર. તો આ સમય અંતરાલ દરમિયાન પ્રેરિત EMF અને પ્રેરિત પ્રવાહના શું કરવાના છે ભાઈ, આપણે મૂલ્યો શોધવાના છે અંદર, સમજ પડે છે આટલો પાર્ટ, બરાબર. તો સૌથી પહેલા આપણે વાત કરીએ તો ઈસ્ટ કામ બાજુ લઈશું, વેસ્ટ કામ બાજુ લઈશું અંદર, સમજ પડે છે. પણ થોડુંક વ્યવસ્થિત કરવા માટે આપણે થોડુંક એંગલમાં લઈએ જેથી કરીને આપણે આપણી પેલી શું કહેવાય કે ફ્રેમને બતાવી હોય તો આપણે બતાવી શકીએ કે ના બતાવી શકીએ અંદર, સમજ પડે છે અંદર આટલો પાર્ટ, બરાબર છે, ક્લિયર છે સુધર. તો આપણી ચોરસ લૂપને કંઈક આ રીતે આપણે શું કહીએ છીએ, મૂકી છે અહીંયા ગાડી અંદર. હવે અહીંયા ગાડી એની બાજુ જે ફરી એનું નામ માપ શું છે, 10 સેન્ટીમીટર, તો L બરાબર 10 સેન્ટીમીટર, R બરાબર 0.5 ઓમ લખી દઈએ અંદર, બરાબર. તો પૂર્વથી પશ્ચિમ સમતલમાં ભાઈ શું કરી છે આપણે મૂકેલી છે અંદર, બરાબર. થોડુંક વ્યવસ્થિત લાગે એવું કરી દઈએ આપણે ફરી વાર. ચલો આ રીતે કંઈક થશે આપણી અંદર. હવે બીજી વસ્તુ શું છે કે 0.10 ટેસ્લાનું સમાન ચુંબકીય સમતલ પર ઉત્તર પૂર્વ દિશામાં સુયોજિત કરેલું છે અંદર, બરાબર. હવે આપણી ઈસ્ટ છે, વેસ્ટ છે, બરાબર. તો ઉત્તર ક્યાં આવશે ભાઈ, આમ બાજુ આવશે અંદર, બરાબર. તો અહીંયા ગાડી ક્યાં આવશે, નોર્થ આવશે. એટલે કે સ્વાભાવિક વસ્તુ એના સમતલને શું કહેવાય, લંબ હશે, પણ એ ઉત્તર પૂર્વ કીધું છે. હવે ઉત્તર પૂર્વ કે એટલે એ બે વચ્ચેની અડધી દિશા કહેવાય અંદર, સમજ્યા કે ના સમજ્યા અંદર. એટલે સામાન્ય ભાષામાં એવું કહી શકાય અંદર, બરાબર, કે આપણી જે આ ચોરસ લૂપ છે એનો ક્ષેત્રફળનો સદિશ ખરો એ કઈ દિશામાં હશે, કારણ કે પોતે ઉત્તર સોરી પૂર્વ પશ્ચિમ દિશામાં છે તો ઉત્તર દિશામાં લઈ શકાય કે ના લઈ શકાય, અને પેલું ઉત્તર પૂર્વ દિશામાં. એટલે કે ક્ષેત્રફળનો સદિશ અને બી આ બે વચ્ચેનો જો ખૂણોની વાત કરીએ તો એ કેટલો મળશે તમને, 45 ડિગ્રી મળશે, સમજ પડે કે નથી પડતો પાઠ, બરાબર. બી નું મૂલ્ય આપ્યું છે પછી સમયની વાત, કે સમયમાં છે શું કે ટી બરાબર 0 લો ત્યારે આપણે ફ્લક્સ તો જે હોય તે લેવાનું છે ફાઈ, બરાબર. પણ ટી બરાબર 0.70 સેકન્ડમાં ફ્લક્સનું મૂલ્ય આપણે શું લેવાનું છે ભાઈ, શૂન્ય લેવાનું છે. જો લખ્યું છે ને કે અસર દરે આપણે ઘટાડતા જઈએ છીએ શું કરવામાં આવે છે, શૂન્ય કરવામાં આવે છે. તો એપ્સિલોન અને આઈ ઇક્વલ ટુ આપણે ક્વેશ્ચન માર્ક લખીશું અંદર. તો સૌથી પહેલા આપણે ફાઈ શોધી નાખીએ તો ફાઈ નું ઇક્વેશન શું થાય ભાઈ, બી એ કોસ થીટા, થીટા તમને કેટલા આપ્યો છે 45 ડિગ્રી, બી ની વેલ્યુ આપેલી છે એ વેલ્યુ વાત કરો 10 સેન્ટીમીટર છે એટલે 0.1 મીટર લઈશું અને એનો 50 સ્ક્વેર કરો, લલ્લુ જેવું કામ છે આપણું અંદર, બરાબર.
તો તમે આ બધી વેલ્યુ મૂકીને આરામથી આન્સર લઈ શકો અને અંતિમ પ્લગ તમારું શું બનશે, ભાઈ ઝીરો બનશે, તો આપણે વાત કરી કે ના કરી અંદર? હા કે ના. હવે આપણે ઈએમએફ શોધવું હોય તો ઈએમએફ નું સૂત્ર શું હતું ભાઈ? માઇનસ ડેલ્ટા ફાઈ ભાગ્યા ડેલ્ટા ટી લેતા હતા. તો ચલો ડેલ્ટા ટી તમને કેટલો આપ્યો હોય? 0.70 સેકન્ડ આપ્યો છે. ડેલ્ટા ફાઈ નો મતલબ શું કહેવાય? અંતિમ પ્લગ માઇનસ પ્રારંભિક પ્લગ. અંતિમ પ્લગ તમને ખબર છે, સોરી અંતિમ પ્લગ 0 છે, પ્રારંભિક શું છે? આ છે. બેની બાદ બાકી કરો તો સ્વાભાવિક વસ્તુ છે, જવાબ તમને કેવો મળશે? ઋણમાં મળશે કે નહીં મળે અંદર? બરાબર. અને આગળ બી માઇનસ થાય છે, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા. સાદું રૂપ આપો, તમારો જવાબ શું થઈ ગયો? રેડી થઈ ગયો. હવે આપણને ખબર છે ઓમ નો નિયમ, વી બરાબર શું લખતા હતા? આઈ આર. તો વી આઈ બરાબર શું લખાય? વી ભાગ્યા આર. અવરોધ આપેલો છે ને ક્વેશ્ચનમાં અંદર, હા કે ના? તો વી તો તમને મળી ગયો. હવે તમને સર વી વી એટ એપ્સિલોન છે ભાઈ, ફેરડે ખાલી એને ઈએમએફ કીધું. હવે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ કો વોલ્ટેજ કો બધી વસ્તુ એક જ છે, કંઈ અલગ અલગ નથી અંદર. બરાબર છે. એની વચ્ચેનો જે બેઝ છે ખાલી બેટરી પૂરતો છે, બાકી રિયલ એપ્લિકેશનમાં છે નહીં અંદર. સમજી ગયા કે ના સમજી ગયા અંદર? ચલો ત્યાર પછી આપણે ત્રીજા નંબરનો ક્વેશ્ચન જોઈએ અંદર, કે એમાં શું કહે છે? 10 સેન્ટીમીટર ત્રિજ્યા, 500 આંટાઓ અને 2 ઓમ અવરોધ ધરાવતા એક ગોળાકાર ઘૂસરાને તેનું સમતલ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રમાં સમક્ષિતિજ ઘટકને લંબ રહે તે રીતે મૂકવામાં આવે છે અંદર. તેને 0.25 સેકન્ડમાં તેના ઉર્ધ્વ વ્યાસને અનુલક્ષીને 180 ડિગ્રી ભ્રમણ કરાવવામાં આવે છે. તો ગુજરાતમાં પ્રેરિત ઈએમએફ અને પ્રમાણના માનનો અંદાજ લગાવો અને સ્થળ પર ચુંબકીય ક્ષેત્રનો જે સમક્ષિતિજ ઘટક લેવાનો છે આ લેવાનો છે અંદર. એટલે જોવા જઈએ તો બીજા દાખલાનો એક ભયબંધ જ છે, ખાલી શબ્દની માયા જાણમાં આપણે શું કહ્યું છે? ફસાવવાનો ટ્રાય કર્યો છે અંદર. તો આપણે તમે પહેલા કન્ડિશનની વાત કરીએ તો બીએ કોસ થીટા એટલે કે 180 ડિગ્રીનું ભ્રમણ આપ્યા પહેલાની વાત કરીએ આગળ, બરાબર. તો તમે જુઓ કીધું છે શું અહીંયા આગળ, કે ગુજરાતને તેનું સમતલ પૃથ્વીએ સમક્ષિતિજ ઘટકને લંબ રહે. એનો મતલબ કે આપણું સમતલ હોય તો ચુંબકીય ક્ષેત્ર લંબરૂપે છે અને આપણને ખબર છે કે ક્ષેત્રફળ સદિશ પણ લંબરૂપે જ હોય ને ભાઈ. એટલે બંને વચ્ચેનો ખૂણો શું થાય? 0 થાય. કોસ 0 તો ભગવાનનો માનસ, એક જવાબ આવે કે ના આવે અંદર? હવે તમને બી તો આપી દીધો છે, હવે એની વાત કરો તો આ ગોળાકાર ઘૂંચડું છે તમારું અંદર. શું છે ભાઈ? ગોળાકાર ઘૂંચડું. તો સ્વાભાવિક વસ્તુ ગોળ છે, તેનું ક્ષેત્રફળ આપણે શું લેવું પડે? પાઈ આર સ્ક્વેર લેવું પડે કે ના લેવું પડે અંદર? સમજ પડે છે. અને યાદ રાખો 10 સેન્ટીમીટર છે, બરાબર. મીટરમાં કન્વર્ટ કરવાનું ભૂલી ના જવાય અંદર. સમજ્યા કે ના સમજ્યા અંદર? બરાબર છે. અને એવી રીતે 180 ડિગ્રીનું ભ્રમણ આપો તો પહેલા 0 ડિગ્રી હોય તો 180 પછી 180 જ રહેવાનું ને અંદર. હવે આપણને ખબર છે કોસ 180 એ બીજી લેંગ્વેજમાં કોસ પાઈ કહીએ અને કોસ પાઈની વેલ્યુ આપણે કેટલી લઈએ છીએ? -1 લે. એટલે ઉપર જે જવાબ આવ્યો માઇનસ સાઈનમાં લખી દેવાનો, ગણવા નહીં બેસવાનો આપણે પાછું અંદર, બરાબર છે. હવે આપણને ખબર છે કે એપ્સિલોનનું સૂત્ર શું હતું ભાઈ? ડેલ્ટા ફાઈ ભાગ્યા ડેલ્ટા ટી હતું. કેમ મેં d5/dt નથી યુઝ કરો? કારણ કે અહીંયા ફાઈનું સૂત્ર નથી મળતું, 2 ફાઈની વેલ્યુ મળે. તો 2 ફાઈની વેલ્યુ હોય તમારી પાસે પ્રારંભિક અંતિમ તો તમારે ડેલ્ટાવાળું સૂત્ર વાપરવા. પણ અહીંયા ઘડી આંટાઓની સંખ્યા પણ છે તો એમને ખાલી કુની નાખવાનું અંદર, સિમ્પલ છે અંદર. તો તમને ફાઈનલ ઇનિશિયલ ખબર છે, માઇનસ અને માઇનસ બેનું એડિશન થશે. તમે સિમ્પ્લિફાઈડ કરો, તમારો જવાબ શું થઈ ગયો ભાઈ? હાજર થઈ ગયો. આ શોધવા માટે મારે કંઈ કહેવાની જરૂર છે દરેક જણને, બરાબર, કે વી ભાગ્યા એપ્સિલોન જે મળ્યો એને ભાગ્યા આર કરતો એટલે આપણો જવાબ શું થઈ ગયો? રેડી થઈ ગયો કે ના થઈ ગયો અંદર? બહુ જ સરળ દાખલાઓ છે, અઘરા નથી. આપણે ખાલી વિચારો કરી કરીને દાખલાને શું કરતા હોય છે? અઘરા બનાવી દેતા હોય છે અંદર, બરાબર. ચાલો હવે આપણે 6.4 નંબરના દાખલાની વાત કરીએ તો એમાં શું કહે છે આપણને? કે આકૃતિમાં જુદા જુદા આકારના સમતલ ગોળાઓ દર્શાવેલા છે અંદર, બરાબર છે. ગોળાઓ નહીં લાગે, કોઈકમાં તમને ચોરસ લૂપી દેખાશે અંદર. હવે એવું કહે છે કે જે લૂપના સમતલને લંબ અને વાંચકથી દૂર તરફની દિશામાં ચુંબકીય ક્ષેત્રમાંથી બહારની તરફ કાં તો અંદરની તરફ ગતિ કરે. એટલે કે તમને 3 આકારો આપ્યા છે. 3 આકારોમાં છે શું? કે આ 2 આકારો ખરા એ ચુંબકીય ક્ષેત્રની બહાર જાય છે અંદર. એટલે કે ચુંબકીય ક્ષેત્રવાળા ક્ષેત્રમાંથી ચુંબકીય ક્ષેત્ર ન હોય એવી જગ્યાએ જાય છે, જ્યારે આ લૂપ ખરી એ બહારથી ચુંબકીય ક્ષેત્રમાં આવે છે અંદર. સમજ પડે છે દરેક જણ આટલો પણ? હા કે ના? અને એની અંદર ઉદ્ભવતા પ્રેરિત પ્રવાહની દિશા પણ એ લોકોએ શું કરી છે ભાઈ? બતાવવાનો પ્રયત્ન કર્યો છે અને એમના ગતિની દિશા પણ તમને બતાવેલી છે. હવે સ્વાભાવિક વસ્તુ છે કે એ લોકો ભલે આમ જાય કે આમ જાય, બરાબર, ચુંબકીય ક્ષેત્રને તો એમના વેગની દિશા શું કહેવાશે? લંબ કહેવાશે કે નહીં કહેવાય? કારણ કે ચુંબકીય ક્ષેત્ર અહીંયા ઘડી પુસ્તકના પાનને કેવું છે ભાઈ? લંબ રૂપે અંદર તરફ છે અંદર, બરાબર. તો અહીંયા ઘડી કહે છે શું? કે આપણે જે લેન્ઝનો નિયમ ભણી ગયા, જે આપણને શું કહે છે? પ્રેરિત પ્રવાહની દિશાનો ખ્યાલ આપે છે અંદર, બરાબર. એનો ઉપયોગ કરીને દરેક ગાડામાં પ્રેરિત પ્રવાહની દિશા આપણે નિર્ધારિત કરવાની છે અંદર. સમજ્યા કે ના સમજ્યા અંદર? બરાબર. તો કઈ થશે એ આપણે અહીંયા ઘડી કહેવાનો પ્રયત્ન કરવાનો
છે અંદર. તો પહેલા કેસની વાત કરી અંદર કે ચુંબકીય ક્ષેત્ર વિસ્તારમાં ગાળાની ગતિના લીધે લંબચોરસ ગાળો જે એબીસીડી છે એમાં થાય છે શું અંદર કે પહેલા જ્યારે સંપૂર્ણપણે બહાર હતો તો એની સાથે સંકળાયેલું ચુંબકીય ક્ષેત્ર શૂન્ય હતું. હવે ચુંબકીય ક્ષેત્ર હોય તેના પરથી ફ્લક્સ પણ શું થાય શૂન્ય થાય કે ના થાય અંદર સમજ પડે છે. હવે આ કેસમાં છે શું અંદર કે જેમ જેમ આ લૂપ ખરી એ ચુંબકીય ક્ષેત્રમાં એન્ટ્રી લેશે અંદર એમ એમ એનો જે ક્ષેત્રફળનો કોઈક ભાગ કરો પહેલા આટલો પછી આટલો પછી આટલો પછી આટલો પછી આટલો એમ ધીરે ધીરે શું કરશે ચુંબકીય ક્ષેત્રમાં આવશે અંદર. સમજ્યા કે ના સમજ્યા? એટલે કે એ ચુંબકીય ક્ષેત્રની રેન્જમાં એનું ક્ષેત્રફળ ધીરે ધીરે શું થશે વધતું જશે અંદર. સમજ પણ ક્યાં સુધી વધશે? જ્યાં સુધી આખી લૂપ ચુંબકીય ક્ષેત્રમાં ના આવી જાય ત્યાં સુધી. સમજ્યા કે ના સમજ્યા? તો ત્યાં સુધી થશે શું કે એની સાથે સંકળાતા ફ્લક્સમાં તમને શું જોવા મળશે? ફેરફાર થતો જોવા મળશે અંદર. શું જોવા મળશે ભાઈ? ફેરફાર જોવા મળશે. એ જ વસ્તુ લખ્યું છે કે જ્યારે ચુંબકીય ક્ષેત્રના વિસ્તારમાં ગાળું ગતિ કરીને લંબચોરસ એબીસીડીમાં એબીસીડીની વાત કરી અંદર સોરી અને વાક્ય થોડા વિચિત્ર છે. આપણે એબીસીડી લૂપ કરી જ્યારે બહારથી અંદર તરફ આવે છે તો એનો જે ભાગ ખરો એ ધીરે ધીરે એક દરથી ચુંબકીય ક્ષેત્રમાં દાખલ થાય છે. એટલે કે ચુંબકીય ક્ષેત્રમાં આવરતા તો એટલે કે કવર થતો જે એરિયા ખરો એ ધીરે ધીરે વધતો જાય છે. હવે સ્વાભાવિક વસ્તુ ચુંબકીય ક્ષેત્રનો એરિયા વધે બરાબર એટલે ફ્લક્સમાં ફેરફાર થવાનો અંદર અને ફ્લક્સમાં ફેરફાર થાય તો પ્રેરિત પ્રવાહ ઉત્પન્ન થાય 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 ને હા કે ના. હવે અહીંયા આગળ ચુંબકીય ફ્લક્સનો ફેરફાર તો થાય છે પણ ક્ષેત્રફળ અહીંયા આગળ વધે છે તો ફ્લક્સ પણ શું થવાનું હોય? વધવાનું કે નહીં વધવાનું અંદર? બરાબર છે. અને ફ્લક્સ જ્યારે વધે ને તો યાદ રાખવાનું વિષમ ઘડી ગોખવું પડશે. યાર લેન્ઝના નિયમમાં ફ્લક્સ વધે કે ઘટે એના માટેની આપણને વાત નથી કરી પણ થોડું કોમન સેન્સ લગાવો તો ફ્લક્સ વધે છે એનો મતલબ શું છે કે તમને અંતિમ કરતા પ્રારંભિક કરતા અંતિમ જે કન્ડિશન ખરી એ વધારે મોટી મળે છે. બરાબર છે. તો એ વસ્તુ આપણે શું કહેવાય કે આપણે કાર્ય કરીને મેળવી શકીએ છીએ. આપણને વધારે કંઈક મળતું હોય તો આપણે કાર્ય તો કરવું પડે ને અંદર એમને થોડી મળી જાય. એટલે આપણે પહેલાંમાં જોયું હતું કે જ્યારે આવું હતું ત્યારે વિષમ ઘડીની દિશા હતી. જો ના યાદ આવશે લેન્ઝના નિયમનો વિડીયો ફરીથી જુઓ તો તમને આગળ ક્લિયર થાય અને જો ના જોવો તો પછી અહીંયા આગળ ગોખી રાખો અંદર કે જો ફ્લક્સનો ફેરફાર આપ્યો હોય અને એમાં જો વધારો હોય તો દિશા હંમેશા વિષમ ઘડી લેવાની અંદર. સમજ્યા કે ના સમજ્યા અંદર? બરાબર છે. અને જો વિષમ ઘડી હશે તો આપણે જાણીએ કે ફ્લક્સનો શું થાય? વિરોધ થાય અંદર. એટલે કે આપણે એ વિરોધના અગેન્સ્ટમાં કાર્ય કરીએ એટલું કાર્ય અહીંયા ઘડી આપણને મળે અંદર. સમજ્યા કે ના સમજ્યા? હવે વિષમ ઘડી દિશા એટલે આ થાય તો એથી ચાલુ કરો તો એ બી સી ડી દિશા થશે અંદર. હા કે ના? યાદ રાખજો અહીંયા ઘડી લોકોએ એક જ આકૃતિમાં આન્સર સાથે આપી દીધી છે એક્ઝામમાં આવું નહીં હોય અંદર. બરાબર. એવી રીતે તમે બીજા ત્રીજાનો જવાબ આપી શકો. હવે બીજા કેસની વાત કરો તો બહાર જાય છે. બહાર જાય છે એટલે ફ્લક્સમાં ઘટાડો થશે. અંદર આવે તો વધતું હોય તો બહાર જાય તો ઘટે ને અંદર. કોમન સેન્સ છે આપણી અંદર. બરાબર. હવે ઘટાડો થાય એટલે સમઘડી દિશા. તો સમઘડી દિશા આપણે કઈ લઈએ છીએ? આમ લઈએ છીએ. તો એ થી સી, સી થી બી અને બી થી એ થવાની કે નહીં થવાની અંદર. એવી રીતે આઈઓ પણ બહાર જાય છે અંદર તો એની પણ સમઘડી જાય એ બી સી ડી દિશા થશે કે નહીં થાય અંદર. સમજી ગયા કે ના સમજી ગયા અંદર? તો એ અહીંયા આગળ તમને શું કહ્યું છે સમજાયું છે. પાછા એવું ના વિચારતા કે સર અહીં તો સી ડી એ હવે નામ તમે ગમે તે લૂપમાં તમે ગમે ત્યાંથી ફેરો પાછા આવી જાવ ને અંદર. સમજ્યા કે ના તમે? જો એ બી સી ડી હા કે ના? સમજી ગયા સુજનો પણ? બરાબર. તો આ રીતે આપણા ક્વેશ્ચનના પ્રશ્નનો જવાબ આપવો હોય તો આરામથી આપી શકીએ છીએ અંદર. બીજો આપણને થિયોરેટિકલ ક્વેશ્ચન આપ્યો છે અંદર એમાં કહેશે શું કે સ્થિર રાખેલા બે કાયમી ચુંબકોના ઉત્તર અને દક્ષિણ ધ્રુવો વચ્ચેના ચુંબકીય ક્ષેત્રમાં એક બંધ ગાળાને સ્થિર રાખેલો છે અંદર. બરાબર. તો આપણે ખૂબ જ શક્તિશાળી ચુંબકનો ઉપયોગ કરીને શું આ ગાળામાં વિદ્યુતપ્રવાહ ઉત્પન્ન કરવાની આશા રાખી શકીએ છીએ? અહીં મેઇન વસ્તુ શું છે કે ચુંબકના ઉત્તર અને દક્ષિણ ધ્રુવ વચ્ચે ચુંબકીય ક્ષેત્રનો બંધ ગાળો. હવે જે ચુંબકીય ક્ષેત્રનો બંધ ગાળો એટલે કે ગૂંચડું ખરું એ તો સ્થિર છે જ. બરાબર છે. પણ અહીંયા આગળ જે ચુંબકો છે એ પણ પોતે સ્થિર છે. હવે જો તમે એમનું રિપ્લેસમેન્ટ ખૂબ જ શક્તિશાળી ચુંબકથી કરો બી તો ફરક શું પડશે? આપણને તો ખબર છે કે પ્રેરિત પ્રવાહ ઉત્પન્ન કરવા માટે બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર મહત્વનું છે. અહીં તો બધા સ્થિર છે તો ચુંબકીય ક્ષેત્ર ભલે પ્રબળ હશે પણ એનો ફેરફાર તો નહીં થાય ને અંદર. અને ફેરફાર નહીં થાય તો ખર્ચો કરવાનો કોઈ મતલબ છે નહીં. એટલે કે પ્રબળ ચુંબક શક્તિશાળી ચુંબક મૂકીશું તો પણ આપણને કંઈ જવાબ મળવાનો નથી અંદર. તો જો અહીંયા કઈ જવાબમાં લખ્યું છે કે ના
ખૂબ જ શક્તિશાળી ચુંબક હોય તો પણ ગાળામાં વિદ્યુત પ્રવાહ ફક્ત ચુંબકીય ફ્લક્સના ફેરફાર કરાવીને જ પ્રેરિત કરી શકાય છે, પણ તો એ બંધ ગાળો તો સ્થિર રાખેલો છે એટલે ચુંબકીય ફ્લક્સમાં કોઈ ફેરફાર થશે નહીં અંદર, અને ચુંબકો તો પોતે ભાઈ સ્થિર હતા જ, બરાબર. બીજો પ્રશ્ન આપણને શું કહે છે અંદર કે એક બંધ ગાળો એક મોટા કેપેસિટરની તકતીઓ વચ્ચે અચળ વિદ્યુત ક્ષેત્રને લંબ ગતિ કરે છે અંદર, બરાબર. શું આ ગાળામાં જ્યારે તે સંપૂર્ણ રીતે કેપેસિટરની પ્લેટ વચ્ચે હોય અને જ્યારે તે આંશિક રીતે કેપેસિટરની પ્લેટની બહાર હોય ત્યારે વિદ્યુત પ્રવાહ પ્રેરિત થશે અને આ વિદ્યુત ક્ષેત્ર ગાળાના સમતલને શું છે લંબ રૂપે છે એવું આપણે ધ્યાનમાં લેવાનું છે અંદર. તો આપણે આનો આન્સર લખીશું કે કોઈ પણ કિસ્સામાં પ્રવાહ પ્રેરિત થતો નથી, કારણ કે વિદ્યુત ફ્લક્સના ફેરફારથી કોઈ દાડો વિદ્યુત પ્રવાહ ના થાય. હવે કેપેસિટર શું કરે છે એની બે પ્લેટ વચ્ચે ભાઈ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે, ચુંબકીય ક્ષેત્ર નથી કરતો અંદર. હવે જો તમે કેદી કરો તો અહીંયા આગળ શું થશે ભાઈ વિદ્યુત ફ્લક્સમાં ફેરફાર થશે અને વિદ્યુત ફ્લક્સનો ફેરફાર આપણને ચુંબકીય ક્ષેત્ર આપશે, વિદ્યુત પ્રવાહ નહીં આપે અંદર. સમજ્યા કે ના સમજ્યા અંદર, બરાબર. એટલે અહીંયા આગળ આ પોઈન્ટ લખીને આપણને આપેલો છે અંદર, સમજી ગયા. એવી રીતે થર્ડ નંબર આપણને શું કહે છે કે એક લંબચોરસ ગાળો અને ગોળાકાર ગાળો એક સમાન ચુંબકીય ક્ષેત્રવાળા વિસ્તારમાંથી બહારની તરફ એક ક્ષેત્ર મુક્ત વિસ્તાર તરફ અચળ વેગ v સાથે ગતિ કરે છે. હવે ક્ષેત્ર પ્રદેશ બહારની તરફના માર્ગમાં કયા ગાળામાં તમે અપેક્ષા કરી શકો કે પ્રેરિત EMF અચળ રહેશે, વિદ્યુત ક્ષેત્ર ગાળાના સમતલને શું છે લંબ છે. હવે મેઇન વસ્તુ શું છે કે તમને ચોરસ અને ગોળો ભલે આપ્યો છે, સમાન ચુંબકીય બહારની તરફ એ લોકો જાય છે અંદર, બરાબર છે, અને બંનેની ગતિ કેટલી છે v જેટલી છે અંદર. તો એવું કહે છે કે ક્ષેત્ર પ્રદેશથી બહારના તરફના માર્ગમાં કયા ગાળામાં તમે અપેક્ષા કરી શકો કે પ્રેરિત EMF શું રહેશે ભાઈ અચળ રહેશે અંદર, બરાબર. તો સ્વાભાવિક વસ્તુ છે કે પ્રેરિત EMF તમને અચળ ક્યારે મળે, જ્યારે ફ્લક્સનો ફેરફાર પણ શું હોય અચળ હોય કે ના હોય અંદર, સમજ પડે છે. હવે સ્વાભાવિક વસ્તુ છે કે ચોરસ લૂપ જ્યારે બહાર નીકળશે અંદર, બરાબર, તો થશે શું કે એને નાની નાની પટ્ટીઓ સ્વરૂપે વિચારો, બરાબર. તો એ સપોઝ બી જેટલા વ્યક્તિ થશે તેવું સમજો કે દર એક સેકન્ડે એક એક પટ્ટી બહાર નીકળે છે. હવે બધી પટ્ટીઓ એક સરખા ક્ષેત્રફળની હશે, બરાબર છે. તો અહીંયા આગળ ક્ષેત્રફળ જે ચુંબકીય ક્ષેત્રમાં આવરી લેવાય છે અંદર એ શું થશે એક સરખા દરથી ઓછું થતું જશે અંદર. સપોઝ આની એક સેન્ટીમીટર સ્ક્વેર જેટલી જગ્યા હોય તો દર વખતે એક એક સેન્ટીમીટર શું થશે ઓછું થતું જશે. તો આ કિસ્સામાં આપણે એવું મારી શકીએ કે આપણને પ્રેરિત EMF શું મળશે અચળ મળશે. જ્યારે ગોળાના કિસ્સામાં હોય છે શું કે આ ગોળો છે, હવે એને પણ તમે આ દિશામાં લઈ જાઓ છો બાદ તો એક આ પટ્ટી આ પટ્ટી આ પટ્ટી આ પટ્ટી, તો તમે જોઈ શકો છો આ પટ્ટી કરતા એના પછીની પટ્ટીનું ક્ષેત્રફળ શું હશે વધારે હશે. એટલે અહીંયા આગળ ક્ષેત્રફળનો જે ફેરફાર ખરો એ કેવો છે અલગ અલગ છે દર સેકન્ડનો અંદર, બરાબર. તો ત્યાં આગળ આપણને પ્રેરિત EMF અચળ મળવાના ચાન્સીસ છે નથી. તો જુઓ કે માત્ર લંબચોરસ ગાળાના કિસ્સામાં જ પ્રેરિત EMF અચળ રહેવાની ધારણા છે, જ્યારે ગોળાકાર ગાળાના કિસ્સામાં ક્ષેત્રના વિસ્તાર બહાર નીકળતા ગાળાના વિસ્તારના ફેરફારનો દર અચળ નથી, તેથી પ્રેરિત EMFના ગાળાઓ અનુરૂપ બદલાશે, બરાબર. આ જવાબમાંથી તમને મજા નહીં આવે, પણ મેં જે તમને સમજાયું એનાથી તમને ઇઝીલી આમાં શું થઈ જશે ખબર પડી જશે, એની રીતે તમે લખશો તો તમારી સમજ એ પણ સાચી આવશે અને તમે ક્વેશ્ચન સારી રીતે શું કહી શકશો કે સમજાવી શકશો અંદર, બરાબર છે. અને એવી રીતે તમને કીધું છે કે આકૃતિમાં વર્ણવેલ પરિસ્થિતિમાં કેપેસિટરની ધ્રુવીયતાનું અનુમાન કરો અંદર, બરાબર. તો તમે સમય સાથે ટ્રાય કરો તમને ખબર પડી જશે કે અહીંયા ઘડી ભાઈ નોર્થ અને સાઉથને તમે ગતિ કરાવો છો તો કેવી સાથે આપણે લેન્સના નિયમનો ઓલરેડી શું કર્યા છે સમજી ચૂક્યા છે અંદર, સમજી ગયા કે ના સમજી ગયા. અને આ વિડીયોમાં આપણે 6.6નો છેલ્લો દાખલો હવે કવર કરીએ અંદર. તો એમાં આપણને શું કહે છે કે જેનો એક છેડો 1 મીટર ત્રિજ્યાના ગોળાકાર ધાતુની રિંગના કેન્દ્રમાં લટકાવેલ છે અને બીજો છેડો પરિપોલ છે અંદર, બરાબર છે. તો એવા 1 મીટર લંબાઈના ધાતુના એક સળિયાને 50 રિવોલ્યુશન પ્રતિ સેકન્ડની આવૃત્તિ એટલે તમને એફ અથવા તો બીજી લેંગ્વેજમાં કહીએ ઓમેગા આપી દીધો છે અંદર, એફ ના કહેવાય સોરી ઓમેગા કહેવાય, જે તમને શું આપ્યું 50 રિવોલ્યુશન પ્રતિ સેકન્ડ આપેલું છે અંદર. કેન્દ્રમાંથી પસાર થતી અને રિંગના સમતલને લંબ અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરવામાં આવે છે તો અક્ષને સમાંતર એક ટેસ્લાનું એક અચળ અને એક સમાન ચુંબકીય ક્ષેત્ર બધે જ પ્રવર્તિત છે તો આ કેન્દ્ર અને ધાતુની રિંગ વચ્ચે કેટલું EMF હશે એ આપણે શું કહેવાય છે કહેવાનું છે અંદર. હવે આ ક્વેશ્ચન તમારા માટે મોસ્ટ MP છે અંદર, બરાબર. તો ધ્યાનમાં રાખીને આને શાંતિ સમજી લેજો અંદર. ક્વેશ્ચનમાં કહે છે શું સમજવાનો પ્રયત્ન કરીએ કે એક છેડો બરાબર 1 મીટર ત્રિજ્યાના ગોળાકાર ધાતુની રિંગના કેન્દ્રમાં છે, બરાબર, અને બીજો ક્યાં છે ભાઈ પરિપોલ છે, બરાબર. અને 1 મીટર લંબાઈના ધાતુના આ સળિયાને બરાબર
હવે સીધી વસ્તુ છે કે ગોળાકાર ધાતુની રિંગ અને પેલા પરિઘ પર હોય અંદર તો પછી એનું લંબાઈ પણ એક મીટર જ થવાની. એ આટલા રિવોલ્યુશનથી એને શું કરવામાં આવે છે ભાઈ, ભ્રમણ કરવામાં આવે છે અંદર. ચુંબકીય ક્ષેત્ર 1 ટેસ્લાનું આપણે માનીએ છીએ અંદર, તો આપણે અહીંયા આગળ ઉદભવતા ઈએમએફની શું કહે છે વાત કરવાની છે અંદર. તો કહે છે શું કે જેમ સળિયો ફેરવવામાં આવે છે તેમ લોરેન્સ પરના કારણે સળિયાના મુક્ત ઇલેક્ટ્રોન બાહ્ય છેડા તરફ શું કરશે, ગતિ કરશે. યાદ કરો આપણે શું કહેવાય કે લેન્સના નિયમ પરથીનો આપણે વિડીયો હતો એની અંદર આ વસ્તુની વાત કરી હતી કે કઈ રીતના લોરેન્સ ફોર્સથી એક વિદ્યુતભાર પર બળ લાગે છે. એક્ચ્યુઅલમાં હોય છે શું કે કોઈ ભી ધાતુ હોય એની અંદર મુક્ત ઇલેક્ટ્રોન હોય અને જ્યારે ધાતુનો સળિયો કરો ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતો હોય તો આ મુક્ત ઇલેક્ટ્રોન પર ચુંબકીય ક્ષેત્રનું શું લાગે ભાઈ, બળ લાગે. અને બળ લાગે એના કારણે થશે શું કે આ બધા ઇલેક્ટ્રોન કોઈ પણ એક છેડા તરફ કલેક્ટ થશે. એ નક્કી કોના પર થાય છે કે એના પર ચુંબકીય ક્ષેત્ર અને આપણો જે સળિયો ખરેની દિશા કઈ છે ગતિની, આ બે વસ્તુ એ શું કહે છે ડિસાઇડ કરે છે. તો અહીંયા આગળ આપણને જે કેસ આપ્યો છે ભ્રમણનો, એ ટર્મ્સમાં આપણે એવું કહી શકીએ કે ભાઈ મુક્ત ઇલેક્ટ્રોન ખરે ક્યાં થશે, બાહ્ય છેડા તરફ થશે. એમ બી તમે એક પથ્થરને દોરીથી બાંધો તો પથ્થર કેવો થશે, બહાર તરફ જશે કે નહીં જાય, તો અહીં ઇલેક્ટ્રોન પણ ક્યાં જશે ભાઈ, બહારના છેડા તરફ ગતિ કરશે અંદર. અને રિંગ પર શું થશે, વિતરિત થશે અંદર. જે રિંગની સપાટી ખરી ત્યાં આગળ વિતરિત થશે, વહેંચાઈ જશે. આ રીતે વિદ્યુત ભાવના અલગ થવાના પરિણામે સળિયાના છેડા વચ્ચે શું થાય છે, ઈએમએફ ઉત્પન્ન થાય છે. કેમ, કારણ કે સપાટી પર ભાઈ ઋણ વિદ્યુત ભાર છે, જ્યારે કેન્દ્ર પર ઓટોમેટિક કયો વિદ્યુત ભાર ઉત્પન્ન થશે, ધન ઉત્પન્ન થશે કે નહીં થાય. હવે ધન અને ઋણ હોય તો બે વચ્ચે શું ઉત્પન્ન થયું કહેવાય ભાઈ, ઈએમએફ ઉત્પન્ન થયું કહેવાય. કેમ, કારણ કે આ એક બેટરી તરીકે વધશે આ વસ્તુ અંદર, બરાબર છે. આગળ કહે છે કે આનાથી વધુ ઇલેક્ટ્રોનનો પ્રવાહ રચાતો નથી, તેથી એક સ્થિર સ્થિતિ પ્રાપ્ત થાય છે. હવે ત્રીજી વસ્તુ, દરેક ઘરમાં ઇલેક્ટ્રોન તો જે હશે એટલા હશે, હવે 500 જેટલા ઇલેક્ટ્રોન બધા પેલા ઘટાડ્યા પછી વગેરે વધારાના ઇલેક્ટ્રોન કે અવકાશમાંથી છોડાવવાના છે અંદર. એટલે થશે શું કે એકવાર આવું થઈ જશે પછી હવે ઇલેક્ટ્રોનનો ફ્લો જોવા નહીં મળે અને આપણને સ્થિર સ્થિતિ પ્રાપ્ત થશે. અને એવા કિસ્સામાં આપણે પેલું જે ગતિકીય ઈએમએફ છે એનું સૂત્ર, કેમ, કારણ કે ગતિની વાત થાય ત્યારે ગતિકીય ઈએમએફનું સૂત્ર આપણે વાત કરવાની અંદર. તો એનું સૂત્ર શું છે ભાઈ, બીએલવી અને d5/dt ક્યારે વાત કરે, જ્યારે ફ્લક્સના ફેરફારના સંદર્ભમાં વાત કરતા હોય અંદર, બરાબર. અને વેગની વાત કરવી હોય તો આપણે હંમેશા બીએલવી ઇક્વેશન યુઝ કરીશું અંદર. તો આપણે શું કરીએ છીએ, આપણો સળિયો ખરો અંદર, બરાબર, એ ત્રિજ્યાની ડિરેક્શનમાં છે તો નાના નાના સૂક્ષ્મ ડીઆર જેટલા ખંડોમાં, ડીઆર જેટલી લંબાઈના ખંડોમાં વિભાજિત કરી દઈએ તો એક ની સાથે સંકળાયેલું ચુંબકીય પ્રેરિત ઈએમએફ ડીએફસીલોન બરાબર શું થશે, ડીબી તો કોન્સ્ટન્ટ રહેવાનો, કારણ કે જો એની ઝડપ તો ફિક્સ છે, ચુંબકીય ક્ષેત્ર બી ફિક્સ છે, ખાલી મેઇન વસ્તુ શું છે, ડીઆર આવશે અહીંયા ગાડી અંદર, સમજ પડે છે. હવે તમારે કુલ એપ્સિલોન શોધવું હોય તો સંકલન કરવું પડે ક્યાંથી, કેન્દ્રથી લઈને સપાટી સુધી, તો કેન્દ્રથી સપાટીનું અંતર એટલે ત્રિજ્યા કહેવાય કે ના કહેવાય અંદર, બરાબર છે. હવે એમાં બી અને બી તો બહાર આવી જશે અંદર. હવે આપણે 11માં શીખી ગયા છે ભાઈ બી ઇક્વલ ટુ શું લખતા હતા, આર ઓમેગા લખતા હતા. હવે તમને થશે ઓમેગા કેમ ઘૂસાયેલો સાહેબ, ભાઈ ઉપર આપણને ઝડપ નથી આપી, આ ઓમેગા આપેલો છે અંદર, એટલે પછી આપણે લાવવો પડે ને અહીંયા ગાડી અંદર, સમજ્યા. હવે બી અને ઓમેગા બે અત્યાર છે તો બહાર આવી જશે, ખાલી અંદર શું રહેશે, આર ડીઆર. હવે આપણને ખબર છે કે આર નું સંકલન કરીએ તો શું મળે ભાઈ, r² / 2 મળે, અને એનું અહીંયા ગાડી શું કહેવાય, લિમિટ મૂકે તો આર અને ઝીરો, તો મૂકો તો શું મળશે, r² / 2 - 0 મળે. અને આગળ શું હતો ભાઈ, ઓમેગા હતો કે નતો અંદર, તો તમને આ શું મળી ગયું, સૂત્ર મળી ગયું. તો યાદ રાખજો કે જયારે તમને ગતિની વાત કરીએ પણ ચાર્ટ ગતિ કે, અને જો એક કે બે માર્કના ક્વેશ્ચનમાં ડાયરેક્ટ વેલ્યુ પૂછવા કે, તો તમે આ સૂત્ર સીધે સીધું વાપરશો, જવાબ લાવશો તો પણ વાંધો નથી. અને પોસિબલ હોય તો ડિરાઈવ કરી લેવાનું, બે સ્ટેપ તો આવે છે, કઈ વધારે આવે છે અંદર, બરાબર. હવે તમને જો ચુંબકીય ક્ષેત્ર આપેલું છે, ઓમેગા આપેલું છે, આર પણ 1 મીટર આપ્યું છે, બધાની વેલ્યુ મૂકો તો તમને એપ્સિલોન મળી જાય કે ના મળી જાય અંદર, હા કે ના, બરાબર. તો આ રીતે આજે આપણે શું કહેવાય કે 1 થી 6 ઉદાહરણ કમ્પ્લીટ કર્યા, બીજા પણ અમુક આના રિલેટેડ એક્ઝામ્પલ હશે તો આપણે નેક્સ્ટ વિડીયોમાં શું કરીશું, કવર કરવાનો ટ્રાય કરીશું અંદર. ઓકે, થેન્ક યુ.